સરકારી રામબાગ હોસ્પિટલ ખાતે રસીકરણ ઝડપી થઈ રહ્યું છે। ગાંધીધામ રામબાગ હોસ્પિટલમાં રસી અપાઈ રહી છે ત્યારે જગુત રહી રસીકરણ હાથ ધરાયું। ત્યાં રોજના 200 થી વધારે રજીસ્ટર કરાયા છે અને 200 થી વધારે લોકોને રસી પર અપાય છે। ડોક્ટર સાથે વાત કરી તો લોકોએ રસી વહેલી તકે લઈ લેવી જોઈએ। રસી લીધા બાદ ડોક્ટરના માર્ગદર્શન મુજબ દવા લેવી જોઈએ। જરૂરી સૂચનાઓનું પાલન પણ કરવું જરૂરી છે। રિપોર્ટિંગ બાય જયરાજ સોલંકી, અંજાર, કચ્છ, સ્પીડ ન્યૂઝ 17। સર, કેટલામાં તમારો ડોઝ છે? પહેલો ડોઝ છે। ઓકે, શું કામ કરો છો? બરાબર છે, ધન્યવાદ। જે પ્રમાણે સરકારે પરિપત્ર બહાર પાડ્યું છે ત્યારથી રસીકરણ ચાલુ છે। રોજના લગભગ 200 રજીસ્ટ્રેશન થાય છે, 200 સ્લોટ ખુલે છે, પૂરેપૂરા ભરાઈ જાય છે અને 200થી વધારે લોકોનું રસીકરણ થાય છે। ઓકે સર, ધન્યવાદ। બીજું કે જ્યારે અહીં જે આવે છે રસી લેવા માટે એને તકેદારી, રસી લીધા પછી કઈ બાબતની તકેદારી રાખવી જોઈએ? અહીંયા આવ્યા પછી તમારે પહેલાં તો એ ધ્યાન રાખવું પડે કે પહેલાં અને બીજા ડોઝ બંને વખતે તાવ આવી શકે છે, એટલે અહીંયા જે દવા મુકાયેલી છે એ દવા લઈને જવાની અને જો તાવ આવે તો સવાર સાંજ લઈ લેવાની। ઓકે, વિશેષમાં આપકો એ સંદેશ આપવા માંગુ છું જનતાને? જનતાને એ સંદેશ આપવા માંગીએ છીએ કે જેટલું જેટલી વહેલી તકે રસીકરણ કરાવી લે એટલું જ સારું છે એમના માટે। બંને ડોઝ પછી બહુ જ સારી ઇમ્યુનિટી બની જાય છે કોવિડ સામે, એટલે જેટલું જલ્દી કરાવે એટલું સારું રહેશે। ઓકે સર, ધન્યવાદ।